Dear students, hello everybody. Welcome to our today's session. So now in this session we will discuss about H1 to H6 tags. So how to use H1 to H6 tags in HTML code and why H1 to H6 tag used in HTML code of program. So first of all, H1 to H6 tags are defined to HTML heading. એટલે કે આપણા કોડિંગની અંદર હેડિંગ ડિફાઇન કરવું હોય તો એના માટે H stands for heading means H1 to H6 ટેગનો યુઝ કરવામાં આવે છે. જો તમે H1 ટેગ યુઝ કરશો તો તમને બધા જ લેટર બોલ્ડમાં અને લાર્જેસ્ટ એટલે કે મોટી સાઇઝમાં જોવા મળશે. એન્ડ જો તમે H6 ટેગ ડિફાઇન કરશો તો તમને બધા જ લેટર નાની સાઇઝની અંદર ઇટ મીન્સ સ્મોલેસ્ટ લેટર શો થશે. સો હિયર H1 to H6 tags are used to define HTML heading. H1 define largest heading and H6 define smallest heading. So how write this program in Notepad, otherwise Notepad++. So you all are showing this example. First of all, open a HTML tag. Second, open body tag. Then given a H1 tag, close of H1 tag, H2, closing H2, H3, H3 close, H4, H4 close, H5, H5 close, and last H6, H6 close. Then close the body tag and after finally close of HTML tag. So આપણને આઉટપુટ કઈ રીતે જોવા મળશે તો H1 ટેગની અંદર જે તમે સ્ટ્રિંગ આપેલી છે અધરવાઇઝ કોઈ સ્ટેટમેન્ટ પ્રોવાઈડ કર્યું છે તો એ આપણને લાર્જેસ્ટ એન્ડ બોલ્ડની અંદર આઉટપુટ શો થશે. H2ની અંદર એના કરતાં થોડી સ્મોલ લેટરમાં આઉટપુટ શો થશે. H3માં એના કરતાં થોડા સ્મોલ આવશે. H4માં એના કરતાં સ્મોલ લેટર્સ, H5માં એના કરતાં પણ સ્મોલ એન્ડ ફાઇનલી H6ની અંદર એકદમ સ્મોલેસ્ટ હેડિંગ આવશે. સો ધીસ ટાઈપ ઓફ ટેગ H1 to H6 used for define HTML heading in our Notepad as well as Notepad++ program. Our next topic is introduction about image tag. So whenever at a runtime you can show any image on a web page, so how this image show at a runtime on a web page? તો વેબ પેજ પર જ્યારે રન ટાઈમે જે ઇમેજ શો થાય છે એ કઈ રીતે થાય છે તો એના માટે પહેલાં HTML કોડિંગ એટલે કે ઇમેજના ટેગનું HTML કોડિંગ નોટપેડની અંદર આપણે રાઇટ ડાઉન કરવું પડે. તો રાઇટ ડાઉન કર્યા પછી જ્યારે આપણે બ્રાઉઝ પર એને રન કરાવીએ છીએ ઇટ મીન્સ કોઈ બ્રાઉઝરનો યુઝ કરીને રન કરાવીએ છીએ ત્યારે આપણને ફાઇનલી ઇમેજ સાથેનું આઉટપુટ શો થાય છે. સો ઇમેજ ટેગ ડિફાઇન એન ઇમેજ ઇન HTML પેજ. તો ઇમેજ ડાયરેક્ટલી શો ના થાય, પહેલાં તો આપણે કઈ ઇમેજને શો કરવી છે એ આપણે એક વખત નક્કી કરવું પડે. તો આપણે પહેલાં જોવાનું કે આપણી ઇમેજ ક્યાં છે, એટલે કે આપણી ઇમેજ કોઈ પીસીની અંદર કયા લોકેશન પર સ્ટોર થયેલી છે. તો પહેલાં જ્યાં આપણા પીસીમાં ઇમેજ જે લોકેશન પર સ્ટોર થયેલી છે ત્યાંનો પાથ એટલે કે ત્યાં જઈને એના પાથને એટલે કે એના બ્રાઉઝને કોપી કરવાનો અને એને ઇમેજ ટેગની અંદર SRC મીન્સ સિંક્રોનાઇઝ કરીને ત્યાં ડબલ કોટેશન પર પેસ્ટ કરવાનો. મીન્સ કે ફોર એક્ઝામ્પલ કે મારી ઇમેજ ડેસ્કટોપ પર પડી છે તો ત્યાં જઈને હું રાઇટ ક્લિક આપીશ, એની પ્રોપર્ટીમાં જઈશ અને પ્રોપર્ટીમાં આખો લોકેશન પાથ છે એને કોપી કરવાનું અને કોપી કર્યા બાદ અહીંયા જુઓ ઇમેજ SRC ઇઝ ઇક્વલ્સ ટુ ડબલ કોટેશનની અંદર શું કરી દેવાનો આખો પાથ પેસ્ટ કરી દેવાનો. એટલે કે તમે માની લો કે
કોઈ ડ્રાઈવમાં ઇમેજ પડી છે તો ડી ડ્રાઈવ કોલન ડીડીપી કરીને ફોલ્ડર હશે એમાં, તો ડીડીપી ફોલ્ડર સ્લેશ એના પછી ઇમેજ સ્લેશ અને ઇમેજની ફોર્મેટ ટાઈપ, એટલે કે જે ઇમેજ જેપીજી હશે તો ડોટ જેપીજી, પીએનજી હોય તો ડોટ પીએનજી, અધરવાઇઝ જેપીજી હોય તો જેપીજી. પછી ઇમેજને તમારે કેટલી હાઇટ અને વિડ્થમાં શો જોઈએ છે, તો અહીં આપણે વિડ્થ 8 પિક્સેલ આપી છે અને હાઇટ 18 વિડ્થ 80 પિક્સેલ આપી છે એન્ડ હાઇટ પણ 80 પિક્સેલ આપી છે. એટલે ઇમેજ આપણને કેટલા 80x80માં શો થઈને ઓન વેબ પેજ એટ અ રન ટાઈમ જોવા મળશે. અલ્ટર ઇટ મીન્સ ઓપ્શનલ. જો તમે ઇમેજ ટેગમાં અલ્ટર ડિફાઇન ન કરો તો પણ ચાલશે. This is the optional field, otherwise this is the optional attribute. It's not compulsory to define our image tag. So image tag have two required attribute, एक src and second alt, but alt is not compulsory defined into image tag. Image are not technically interested into HTML page. Images are linked to HTML page. એટલે કે ઇમેજ જે છે એ HTML પેજીસની અંદર ટેકનિકલી રીતે ઇન્ટરેસ્ટ નથી ધરાવતી, બટ શું થાય છે HTML પેજીસની અંદર ઇમેજ લિંક કરાવડાવે છે. એની એટ્રીબ્યુટ જોઈ લઈએ. એસઆરસી મીન્સ યુઆરએલ, જે આપણે શું એનો પાથ બ્રાઉઝ કરવાનો છે, સ્પેસિફાય ધ યુઆરએલ ઓફ ઇમેજ. હાઇટ સ્પેસિફાય હાઇટ ઓફ ઇમેજ. વિડ્થ specify width of image. ALT specify alternate text for image. and border એટલે કે જો આપણે ઇમેજની કોઈ બોર્ડર પ્રોવાઈડ કરવી હોય તો સ્પેસિફાય ધ વિડ્થ ઓફ બોર્ડર અરાઉન્ડ એન ઇમેજ, તો એના માટે શું યુઝ કરવાનું, બોર્ડર ઇમેજ ટેગની અંદર. હવે ફોર એક્ઝામ્પલ તરીકે ઇમેજ ટેગનું કોડિંગ, ફર્સ્ટ ઓફ ઓલ યુ ઓપન અ નોટપેડ, અધરવાઇઝ નોટપેડ પ્લસ પ્લસ એન્ડ રાઇટ ડાઉન ધીસ ટાઈપ ઓફ કોડ ઇન્ટુ your notepad, otherwise notepad plus plus page. first of all body tag, બોડીમાં આપણે પહેલાં ટાઇટલ આપી દીધું છે HTML વેબ પેજ કન્ટેન્ટ, અને એમાં ઇમેજ ટેગ ઓપન કર્યું. ઇમેજ એસઆરસી ઇઝ ઇક્વલ્સ ટુ ડબલ કોટેશનમાં ઇમેજનો પાથ, વિડ્થ પ્રોવાઈડ કરી, હાઇટ પ્રોવાઈડ કરી. ALT ઇટ્સ નથિંગ બટ અવર અલ્ટરનેટ ટેક્સ્ટ ઓફ ઇમેજ. બોડી ટેગ ક્લોઝ, લાસ્ટમાં HTML ક્લોઝ કરવાનો, ફર્સ્ટમાં HTML ઓપન કરવાનો. અને આપણને જ્યારે કોડિંગ કમ્પ્લીટ થઈ જાય પછી તેને .html એક્સટેન્શન સાથે ફાઇલ સેવ કર્યા બાદ જ્યાં લોકેશન પર ફાઇલ આપણી સેવ થાય ત્યાંથી રાઇટ ક્લિક આપીને ઓપન વિથ ગૂગલ ક્રોમ, અધરવાઇઝ એઝ્યોર વિથ તમે જે બ્રાઉઝર ઈચ્છો એના સાથે રન કરાવશો એટલે તમને આ ટાઈપનું આઉટપુટ શો થઈ જશે. એન્ડ ઇમેજ ટેગનો ટોટલી વિડીયો ડેમો મેં પ્રીવિયસ લેક્ચરની અંદર બતાવ્યો છે, તો તમે એ લેક્ચર એક વખત રિફર કરશો તો તમને એ વિડીયોમાં હાઉ ટુ યુઝ ધ ઇમેજ ટેગ ઇન HTML કોડિંગ એ પ્રોપરલી તમને શો થઈ જશે અને વધારે આઈડિયા આવશે. સો નાવ અવર નેક્સ્ટ ટોપિક ઇઝ બીજી સાઉન્ડ ટેગ. બીજી સાઉન્ડ મતલબ બેકગ્રાઉન્ડ સાઉન્ડ. તમે જોતા હશો કે ક્યારેક કોઈક સાઇટ તમે ઓપન કરો છો તો એના પાછળ એટલે કે બેકગ્રાઉન્ડમાંથી સ્લો મોશનની અંદર મ્યુઝિકનો અવાજ આવતો હોય છે. તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક જ્યારે આપણે વેબ પેજમાં સેટ કરવું હોય તો કયો ટેગ યુઝ કરવાનો, બીજી સાઉન્ડ. સો HTML બીજી સાઉન્ડ ટેગ ઇઝ યુઝ ટુ પ્લે સાઉન્ડ ટ્રેક ઇન ધ બેકગ્રાઉન્ડ. એટલે કે બેકગ્રાઉન્ડની અંદર આ ટેગ યુઝ કરવાથી આપણને રન ટાઈમે મ્યુઝિકનો અવાજ સાંભળવા મળશે. ધીસ ટેગ ઇઝ ફોર ઇન્ટરનેટ એક્સપ્લોરર ઓનલી. હવે અહીં નોટ કરવા જેવી વાત એ છે કે આની પહેલાંના જે આપણે ટેગ સ્ટડી કર્યા એને તમે કોઈ પણ બ્રાઉઝર સાથે રન કરી શકો, બટ બેકગ્રાઉન્ડ સાઉન્ડ જે છે એ શેના માટે સ્પેસિફાય થાય છે, ફોર ઇન્ટરનેટ એક્સપ્લોરર ઓનલી. કોઈ બીજા બ્રાઉઝરમાં બીજી સાઉન્ડ ટેગ વર્ક થઈ શકતું નથી. બીજી સાઉન્ડમાં સેમ એ જ કે જ્યાં તમારું MP3 અધરવાઇઝ કોઈ ઓડિયો જે છે એ જે લોકેશન પર હોય
ત્યાંથી તેનો પાથ કોપી કરો અને બેકગ્રાઉન્ડ એસઆરસીની અંદર પેસ્ટ કરી દો. લૂપની અંદર તમે ઇન્ફાઇનાઇટ ડિક્લેર કરશો તો પણ ચાલશે, નહીં કરો તો પણ ચાલશે, બિકોઝ લૂપ ઇઝ નોટ અ કમ્પલસરી એટ્રીબ્યુટ ઓફ અવર બીજી સાઉન્ડ ટેગ. એ જે છે એ ઓપ્શનલ છે, બટ એસઆરસી ઇઝ અ કમ્પલસરી ડિફાઇન ટુ અવર બીજી સાઉન્ડ ટેગ. સો બીજી સાઉન્ડ ઇઝ યુઝ ટુ પ્લે અ સાઉન્ડ ટ્રેક ઇન ધ બેકગ્રાઉન્ડ. એટલે કે વેબ પેજના બેકગ્રાઉન્ડની અંદર જ્યારે મ્યુઝિક કોઈ એટ અ રન ટાઈમે આપણે સાંભળવું હોય તો કયો ટેગ યુઝ કરવાનો? બીજી સાઉન્ડ ટેગ. ઇટ મીન્સ બેકગ્રાઉન્ડ ટેગ, બીજી સાઉન્ડ. નેક્સ્ટ, ફોન્ટ એન્ડ સેન્ટર ટેગ્સ. હવે આપણે નોર્મલી જ્યારે કોઈ વર્ડ યુઝ કરતા હોઈએ, MS ઓફિસ વર્ડ, પાવર પોઈન્ટ, એક્સેલ, તો તમે એના મેનુ બારની અંદર બધા મેનુઝ જુઓ છો, વેરિયસ ટાઈપ્સ ઓફ મેનુ. હવે એ મેનુમાં જ્યારે હોમ પર ક્લિક કરો તો હોમમાં તમને ફોન્ટના સાઇઝ, ફોન્ટની સ્ટાઇલ અને ફોન્ટનો ફેસ પ્લસ ફોન્ટનો કલર, જો આ વસ્તુ ચેન્જ કરવી હોય તો એ તમને ત્યાં હોમ મેનુની અંદર બધું જ શો થાય છે. તો આ જ વસ્તુ જ્યારે આપણે વેબ પેજમાં એટ અ રન ટાઈમે જો એ આપણે જોવું હોય કે જે આપણે ડિક્લેર કરેલા ફોન્ટ છે એને આપણે રન ટાઈમે કલરમાં જોઈએ છીએ, ફોન્ટની સ્ટાઇલ ચેન્જ થયેલી જોઈએ છે, અથવા તો ફોન્ટની સાઇઝ ચેન્જ થયેલી હોવી જોઈએ, તો એના માટે આપણે કયો ટેગ યુઝ કરવાનો છે? ફોન્ટ ટેગ. તો ફોન્ટ ટેગની આપણે પહેલાં પ્રોપર્ટી જોઈ લઈએ, ઇટ મીન્સ એની એટ્રીબ્યુટ જોઈ લઈએ. તો એક ફોન્ટ કલર, ફોન્ટ ફેસ એન્ડ ફોન્ટ સાઇઝ. ફોન્ટ સાઇઝ ઇઝ ઇક્વલ્સ ટુ 4 આપશો તો તમારા ફોન્ટ 4 નંબરની સાઇઝમાં, એટલે કે બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એ પ્રમાણેની સાઇઝમાં ડિક્લેર થઈને આવી જશે. ફોન્ટ ફેસ. ફેસ ઇઝ નથિંગ બટ ધ ટાઈપ ઓફ ફોન્ટ. વેરિયસ ટાઈપ્સ આવે, એરિયલ આવે છે, કેલિબ્રી આવે છે, શ્રુતિ આવે છે, ટાઈમ્સ ન્યૂ રોમન આવે છે, ટાઈમ્સ આવે છે. આમાંથી તમારે તમારા જે ડિક્લેર કરેલા ફોન્ટ છે એની કઈ ટાઈપ જોઈએ છે, તો એ ટાઈપ ડિફાઇન કરવા માટે આપણે કયો ટેગ યુઝ કરવાનો છે? ફોન્ટ સાઇઝની અંદર ફેઝ એટ્રીબ્યુટ. પછી ફોન્ટનો કલર ચૂઝ કરવા માટે કલર ઇઝ ઇક્વલ્સ ટુ રેડ. હવે આ વસ્તુ આપણે શેના માટે જોઈએ છે? તો આપણે જે ફોન્ટ ડિફાઇન કરવાના છે એના માટે. તો આપણે કયા ફોન્ટ ડિફાઇન કરીશું? અહીંયા હેલો એન્ડ ફોન્ટ ટેગ ક્લોઝ. તો હેલો મને 4 નંબરની સાઇઝમાં આવવું જોઈએ, હેલોની ફોન્ટ ટાઈપ એરિયલ મળવી જોઈએ અને કલર આપણને રેડ મળવું જોઈએ. તો જો અહીં તમને HTML વેબ પેજ કન્ટેન્ટમાં શું મળે છે આઉટપુટ? હેલો રેડ કલરમાં, આની ફોન્ટ ટાઈપ થઈ ગઈ એરિયલ અને ફોન્ટ સાઇઝ મળી ગઈ આપણને 4. હવે સેન્ટર ટેગ શેના માટે યુઝ થાય છે? ફોન્ટના અલાઇનમેન્ટ માટે. એટલે કે વેબ પેજની અંદર ફોન્ટનું અલાઇનમેન્ટ એટ અ મિડલ પોર્શનમાં જોઈતું હોય તો આપણે કયો ટેગ યુઝ કરીશું? સેન્ટર ટેગ. સો એક વખત ફરીથી જોઈ લઈએ કે અત્યારે આપણે કયા કયા ટેગ યુઝ કર્યા. ફર્સ્ટ ઓફ ઓલ H1 to H6 ટેગ. તો H1 to H6 ટેગ શેના માટે છે? કે હેડિંગ આપવા માટે. H1 ફોર અ લાર્જેસ્ટ હેડિંગ એન્ડ H6 ફોર અ સ્મોલેસ્ટ હેડિંગ. નેક્સ્ટ ઇમેજ ટેગ. તો એટ અ રન ટાઈમ વેબ પેજમાં ઇમેજ શો થવા માટે આપણે ઇમેજ ટેગ યુઝ કરીએ છીએ, IMG. એના પછી બેકગ્રાઉન્ડ સાઉન્ડ એટલે કે બીજી સાઉન્ડ ટેગ. વેબ પેજની અંદર મ્યુઝિક એટ અ રન ટાઈમે સાંભળતા એની અંદર કોઈ સાઉન્ડ ટ્રેક એડ કરવો હોય તો આપણે કયો યુઝ કરવાનો છે? બીજી સાઉન્ડ. એના પછી ફોન્ટ એન્ડ સેન્ટર. તો ફોન્ટની અંદર આપણા ડિક્લેર કરેલા ફોન્ટના ટાઈપ, એનો કલર અને ફોન્ટની સાઇઝ જે પ્રમાણે સેટ કરવી હોય એ સેટ કરીને આપણે કયા ટેગને યુઝ કરીએ છીએ? ફોન્ટ. અને સેન્ટર છે એ આપણા ટેક્સ્ટના અલાઇનમેન્ટ માટે છે. હવે એના પછી જોવાનું છે મોસ્ટ IMP ટેગ, માર્ક્યુ ટેગ, જે આપણા બધા માટે નવો જ ટેગ છે. અત્યાર સુધી આપણે માર્ક્યુ ટેગનો યુઝ નથી કર્યો ક્યાંય. તો વોટ ઇઝ અ માર્ક્યુ ટેગ એન્ડ વોટ્સ ધ વર્કિંગ ઓફ માર્ક્યુ ટેગ? માર્ક્યુ ટેગનું વર્કિંગ શું છે? માર્ક્યુ ટેગ શું કામ કરે? તો જ્યારે તમે કોઈ સાઇટ ચેક કરતા હો છો તો એમાં
કોઈ ટેક્સ્ટ સ્ક્રોલ થતા હોય છે. હવે હું તમને આપણા જ એક્ઝામ્પલ આપું કે તમે આપણી એસએસપીની સાઇટ ચેક કરો તો તમને હોમ પેજીસની અંદર લેફ્ટ સાઈડમાંથી કાં તો રાઈટ સાઈડમાંથી એવું લખાઈને આવતું હોય છે કે ઇન્ક્વાયરી ફોર ડિપ્લોમા એડમિશન, અને આ વસ્તુ તમે જોજો ત્યાં પોતાની પોઝિશન પર એમના એમ નહીં હોય, કાં તો લેફ્ટ સાઈડમાંથી નીકળતું ધીમે સ્ક્રોલ થતાં એટલે કે પાસ થતાં રાઈટ સાઈડમાં જતું રહેશે, કાં તો પછી રાઈટ સાઈડમાંથી આ વસ્તુ નીકળતા ટેક્સ્ટ જે ફોન્ટ છે આપણા એ સ્ક્રોલ થતાં મીન્સ પાસ થતાં ક્યાં જતા રહેશે? લેફ્ટ સાઈડની અંદર. તો જે આપણા ટેક્સ્ટ જે સ્ક્રોલ થાય છે લેફ્ટ ટુ રાઈટ, અધરવાઇઝ રાઈટ ટુ લેફ્ટ, અધરવાઇઝ અપ ટુ ડાઉન, અધરવાઇઝ ડાઉન ટુ અપ, તો આ જે ડાયરેક્શનની અંદર આપણે ટેક્સ્ટને સ્ક્રોલ કરવા હોય એટ અ રન ટાઈમ વેબ પેજની અંદર, તો કયો ટેગ યુઝ થાય છે? માર્ક્યુ ટેગ. તો marquee tab is a scrolling a piece or a block of text display either horizontally across or a vertical down your web page depending on the setting. એટલે કે વેબ પેજની અંદર જ્યારે આપણે જે ડિફાઇન કરેલા ટેક્સ્ટ છે એને સ્ક્રોલ કરવા માટે લેફ્ટ ટુ રાઈટ, અધરવાઇઝ રાઈટ ટુ લેફ્ટ, ટોપ ટુ બોટમ, અધરવાઇઝ બોટમ ટુ ટોપ, એના માટે આપણે શેનો યુઝ કરવાનો છે? માર્ક્યુ ટેગનો. તો ધીસ પ્રેક્ટિકલ કમ્પલસરી પરફોર્મ ઇન નોટપેડ અધરવાઇઝ નોટપેડ પ્લસ પ્લસ એન્ડ શો ધીસ આઉટપુટ. આઉટપુટને એક વખત તમે જોશો તો વધારે આઈડિયા આવશે કે માર્ક્યુ ટેગ છે એ કઈ રીતે વર્ક કરે છે. હવે એક્ઝામ્પલ સ્ટાર્ટ ક્યાંથી કરવાનું? તો ફર્સ્ટ ઓફ ઓલ તમારે બ્રેકેટ ઓપન કરવાનું HTML, એના પછી બ્રેકેટ ઓપન કરવાનું હેડ, પછી ટાઇટલમાં આપી દેજો માર્ક્યુ ટેગ ડેમો, ટાઇટલ ક્લોઝ કરી દેજો, હેડ ટેગ ક્લોઝ કરજો, બોડી ટેગ ઓપન કરજો અને એના પછી ઓપન કરજો માર્ક્યુ ડાયરેક્શન ઇઝ ઇક્વલ્સ ડબલ ક્વોટેશનમાં અપ. પછી તમે આ રીતે કોઈ એક સ્ટેટમેન્ટ આપી દેજો અને માર્ક્યુ ટેગ ક્લોઝ કરી દેજો. ફરીથી માર્ક્યુ ટેગ ડાયરેક્શન ઇઝ ઇક્વલ્સ ટુ રાઈટ, કોઈ એક સ્ટેટમેન્ટ આપજો અને માર્ક્યુ ટેગ ક્લોઝ કરજો. After body tag close and then last one is HTML tag close. પછી .html સાથે ફાઇલ એક્સટેન્શન સેવ કર્યા બાદ કોઈ પણ બ્રાઉઝરમાં રન કરશો એટલે તમને ધીસ ટેક્સ્ટ વિલ સ્ક્રોલ ફ્રોમ બોટમ ટુ અપ જે છે એ તમને નીચેથી લઈને ઉપર જતા ટેક્સ્ટ સ્ક્રોલ થતા દેખાશે. તો આનો એક વિડીયો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર હું તમને બતાવીશ જેથી કરીને વધારે આઈડિયા આવશે. બટ આ મેં તમને જે અત્યારે કોડિંગ કીધું એ પ્રમાણે તમારે ઘેર નોટપેડ અધરવાઇઝ નોટપેડ પ્લસ પ્લસ ઓપન કરીને એક વખત કોડ ટાઈપ કરીને રન કરશો તો વધારે આઈડિયા આવી જશે. થેન્ક યુ.